નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુની અંદર। મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છે વાવાઝોડા વિશે, એટલે કે ભારે વરસાદ વિશે, તેમજ મિત્રો ચોમાસું ક્યારે વિદાય લેશે તેના વિશે વાત કરવાના છે। તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો। મિત્રો સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતમાં હાલ 100% વરસાદ પડી ચૂક્યો છે, એટલે કે સારામાં સારો વરસાદ થઈ ચૂક્યો છે। ત્યારે કેટલાક વિસ્તારની અંદર ભારે વરસાદને કારણે ખેડૂતો હાલ મિત્રો વરાપની રાહ જોઈને બેઠા છે કે વરાપ નીકળે તો પાક સારો થાય। તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને એકદમ લેટેસ્ટ અપડેટ જેની અંદર તમે જોઈ શકો છો હાલ ગુજરાતની અંદર વાતાવરણ ક્લિયર થઈ ગયું છે। બંગાળની ખાડીની અંદર એક નાનું વાવાઝોડું મિત્રો બન્યું છે અને ખાસ કરીને તે ગુજરાતને મિત્રો અસર કરશે નહીં, એટલે કે ગુજરાતમાં 100% વરાપ જોવા મળશે। મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 25 તારીખની, 26 તારીખની, 27 તારીખની અપડેટ। બંગાળની ખાડીની અંદર કોઈ પણ પ્રકારની સિસ્ટમ મિત્રો હાલ સર્જાતી નથી। મિત્રો આપણે દર વખતે જ્યારે વરસાદ આવ્યો ત્યારે વરસાદની ધરી મિત્રો આ રીતની હતી, એટલે કે આટલા વિસ્તારની અંદર અહીંયા બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બનતા અને આ વાવાઝોડા ગુજરાત ઉપર આવતા, જેને કારણે સતત 15 દિવસ સુધી ભારે વરસાદ પડતો હતો। પરંતુ ખાસ કરીને આપણે જોવા જઈએ તો જુલાઈ અને ઓગસ્ટ મહિનાની અંદર સારો વરસાદ પડતો હોય છે। હાલ મિત્રો ઓગસ્ટ મહિનો અંત તરફ છે, એટલે કે પૂરો થવાની તૈયારીમાં છે। ત્યારે હાલ મિત્રો વરસાદની ધરી મિત્રો ખાસ કરીને કેરળની આસપાસના દરિયા કિનારાએ ફંટાઈ ગઈ છે, એટલે આ ધરીને હવે ઉપર આવવા માટે ખાસ કરીને ખૂબ જ સારા પરિબળો વરસાદના જોઈએ, પણ તો આવી કોઈ પણ સિસ્ટમ મિત્રો હવે બનતી નથી, ખાસ કરીને એવા પરિબળો પણ મળતા નથી। તો એક બાજુ કહી શકાય કે કેટલાક વિસ્તારોમાંથી હવે ચોમાસું વિદાય લેશે, એટલે કે ખાસ કરીને જેવી રીતે ચોમાસાની અંતમાં જેમ રાજસ્થાનની અંદર છેલ્લે વરસાદ આવે છે, એવી રીતે અંત પણ રાજસ્થાન તરફથી થાય છે। તો એવું કહી શકાય કે આગામી મિત્રો 15 દિવસ પછી રાજસ્થાનમાંથી ચોમાસું ધીમે ધીમે વિદાય લેશે। સાથે સાથે કચ્છના પણ કેટલાક ભાગોમાંથી આવતી 15 તારીખ પછી, એટલે કે 15 દિવસ પછી ચોમાસું વિદાય લે તેવા હાલ મિત્રો સંકેત મળી રહ્યા છે। ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર હજુ પણ વરસાદ ચાલુ રહેશે, પરંતુ ખાસ કરીને ભારે વરસાદની કોઈ પણ જગ્યાએ શક્યતા નથી। 2 તારીખ સુધીની મિત્રો આપણે અપડેટ જોઈ રહ્યા છે, 2 સપ્ટેમ્બર સુધીની કોઈ પણ સિસ્ટમ મિત્રો નથી, છતાં પણ મિત્રો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાની અંદર અસર કરી શકે છે, પરંતુ ખાસ કરીને કચ્છની અંદર, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી ચોમાસું હાલ મિત્રો 15 દિવસ પછી વિદાય લે તેવું મિત્રો હાલ જોઈ શકાય છે। તો મિત્રો વરસાદના તાજા સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો। અસ્તુ, જય હિન્દ, જય ભારત।